કપરાડા તાલુકામાં ગ્રામ પંચાયતોની કચેરીમાં વીસીઓ તરીકે ફરજ બજાવતા કર્મચારીઓને પગારના મુદ્દે તેમજ કાયમી નોકરીની માંગણી નહીં સંતોષવા વીસીઓએ નાનાપોડા ગ્રામ પંચાયતની કચેરી બહાર ધરણાનો કાર્યક્રમ યોજ્યો હતો। ગુજરાતમાં છેલ્લા 15 વર્ષથી ગ્રામ પંચાયતની કચેરીઓમાં વીસીઓ તરીકે ફરજ બજાવતા કર્મચારીઓએ સમાન કામ સમાન વેતન તેમજ નોકરીમાં કાયમી કરવાના પ્રશ્નો હલ કરવામાં આવ્યો નથી। આ માંગણીના મુદ્દે નાનાપોડા ખાતે વીસીઓના કર્મચારીઓએ કાળી પટ્ટી બાંધી સરકાર વિરોધમાં ધરણાનો કાર્યક્રમ યોજ્યો હતો। આથી આજરોજ અમે ગ્રામ પંચાયતના વીસીઓ કાળી પટ્ટી બાંધી નામદાર સરકાર વિરુદ્ધ ધરણા કાર્યક્રમ કર્યો છે, જેના માટે અમારે મીડિયા સલવટી સરકારને એટલી જાહેર કરવું છે કે મોદી સાહેબનું જે સ્વપ્ન હતું ડિજિટલ ગુજરાતનું, એને સફળ બનાવવામાં જો કોઈનો સિંહ ફાળો હોય તો એ અમારો વીસીઓનો છે। એ સફળ બનાવ્યું તેમ છતાં છેલ્લા 15 વર્ષથી આજ દિન સુધી અમે વીસીઓને નજીવા કમિશન પર કામ કરી રહ્યા છે, અમને એક પણ રૂપિયો પગાર આપવામાં આવતો નથી। તો આપણા નવા સીએમ સાહેબ ભૂપેન્દ્ર પટેલજીને અમારો અનુરોધ છે કે અમારી આ માંગને સ્વીકારી અમને કાયમી કરી પગાર ધોરણ ચાલુ કરાવે, એ અમારી સરકારને અરજ છે અમારા તરફથી। અમારો સરકાર વિરુદ્ધ કોઈ વિરોધ નથી, અમે રાજ્ય મંડળ વટી જે બી હુકમ કરવામાં આવશે તે અગાઉના દિવસોમાં પણ ગાંધી ચિહ્ન માર્ગે જ આંદોલન કરીશું અને અમારો હક માગીશું। જય ભારત। આજના મિટિંગમાં કપરાડા તાલુકા પ્રમુખ વતી મારું ખાસ નિવેદન છે કે જે છેલ્લા 14 થી 15 વર્ષથી ગુજરાતના તમામ ગ્રામ પંચાયતને જો સક્ષમ કરનારા એક સિંહ ફાળો હોય તો એ વીસીનો જ છે માત્ર, અને છેલ્લા ઘણા સમયથી ઉગ્ર આંદોલન પણ કરેલા છે અને તેમાં પણ વીસીઓને નિષ્ફળતા મળી છે। તો મારા ગુજરાતના તમામે તમામ ગ્રામ પંચાયત 14,000 જેટલી ગ્રામ પંચાયત એક્ટિવેટ થાય અને ડિજિટલ ગુજરાતમાં સક્ષમ રહે એવી હું વીસીઓ વતી સરકારને વિનંતી કરું છું કે અમારા તમામે તમામ વીસીઓને આ કમિશન પ્રથા બંધ કરીને પગાર ધોરણ ચાલુ કરે એવી અપેક્ષા રાખે છે। તો સરકારશ્રીને મારી ખાસ અપેક્ષા છે કે અમારી માંગણીઓ ખરેખર સંતોષે અને બધાને પગાર ધોરણ ચાલુ થાય એવી અમારા વીસીઓ વતી અમારી માંગણી સંતોષાય એ જ અમારી વિનંતી છે।